બાપુ સાના ખૂણે કોક દીક રોય છે, નીલિયો રોયો છે ને તઈ મેરડી આ દીકરો દીધો છે, એમને નથી દીધો મારી મારા હો દુશ્મનો છે, મારી દુશ્મનની આંખમાં ઝેર નાખી દે એવો તો દે હે મારી હું ગરીબ છું, હું નીલિયો ગરીબ છું, મારો બાપ ગરીબ છે, મારી રૂડિયા દાઢાની મેરડી ગરીબ નથી. રૂડિયા દાઢાની મેરડીની એવી દયા છે કે હુમરામાં પેલા ખોરે દીકરો જોઈ. સોગઠમાં હો ભાઈ, વાહ વાહ, વધાવો મારી રૂડિયા દાઢાની મેરડીને વધાવો ભાઈ. એ બાપ જદી તમારી નબળી વેળા આવે અત્યારે તો સમય સારો છે, પણ આ ભક્તિ કરી અમારો ગુરુ બેઠા છે, અમારે કાળિયા બિલની મેરડીથી અમારે માસી આ બધા બેઠેલા ભુવા હરેશ રાવણનો અમારો ધવલ ભુવો કમઢિયાની સરકાર એને આપણે દિલથી માની છે. અમારે અશ્વિનભાઈને માથે હાથ છે ભાઈ, માં જ એકદમ આ મેરડીની દિયા હોય ને આપણે બધા ભુવાને તાજી જ માની છે, કારણ કે આ તો ભૂકા લાકડા છે, અત્યારે ભેગા થયા ને હવારે ભાંગી જવાના. પણ બાપ જેથી સમય આવે ને પોતાના ભાઈઓ આગળ જઈને મદદ વાળી ઉભા રહી, મારે કાંઈ નથી, એટલે કે મારી પાસે કાંઈ નથી, હગા પાસે જાય તો કે મારી પાસે નથી, પણ દવાખાનાના પગેથી જાય નિલેશભાઈ સાના ખૂણે રોયા હોય ને કે ઓહો મળી કોઈ બાવણું ન પકડે એ બા હગા મેલે વાયુ મેલે દિલથી ગાયકી થાય, બાકી અરે સાહેબ ની ગાયકી નો મારી ડોક્ટર એમ કે આ નારી દીકરા નો થાય, તેથી મારી રૂડિયા દાઢાની મેરડી બોલી દી ગઈ નેલિયા દુનિયામાં જા, તારા પગથિયું કદાચ દવાખાનાના પગથિયું મેરડી આંભળી ગઈ હોય ને આવી બાપ, અને આટલો ભરોસો છે મારી તને હાલ કેવાનું મેરડી વધાર ન હોય, દુનિયામાં જેના વડવાની કમાઈ હોય ને વાહ ભાઈ વાહ. મેં કીધું ને જેદી સમય સાથ છોડે દુનિયા વેરી થાય, પોતાના પારકા ભલા ભલા જાજી વાત નહીં. મારે ભાઈ મોટા ભાઈ વાત કરી, નિલેશભાઈ જયારે 100 મહિનાના હતા ડોક્ટરે રજા દે દીધી કે 2 ફેફસા ફેલ છે ભાઈ. આહા જોવો તો ખરા. તેથી અમારા નિલેશભાઈના બાપુ સાના ખૂણે રૂડિયા દાઢાની મેરડીને કઈ મળી મારો માળો વિખાઈ જાય છે, મારો માળો વિખાઈ જાય છે મારી દેવી. મને મિલી આલો આ મારી મારો ગરીબનો માળો વિખાઈ જાય, મારો દુબરાનું બહુડું તૂટી જાય છે મારી મેલડી. નીલિયાના 100 મહિનાનો હતો ને રૂડિયા દાઢાની મેરડીને પોતાનો બાપ જેથી રોયો હતો ને અત્યારે નીલિયો એટલે અહીંયા છે. મેં પહેલા જ કીધું ને કે નીલિયાના બાપુની ઈ કમાઈ છે ને એટલે નિલેશભાઈ અહીંયા છે, કોઈ દી નિલેશભાઈ ગર્વ નહીં હો ભાઈ. અમારે એમના બાપુની આંખમાં આહુડું જાય છે, મારી ગાયકીની કિંમત છે, પણ હું દિલથી અહીંયા ગાઉં છું કે બાપ જેને ભૂખા હુઈને પોતાના બચલા માથે કે પોતાનો બાપ ભૂખો હુર્યો કે આજ મારા બચલા ભૂખા નો રીએ, પોતાની જનતા આ સોગંદના જાળવામાં કારી મજૂરી કરી ગયે બાપ મારો નીલિયાને કાઈ થાય ને બધું વેચી નાખું. કમઢિયાની સરકાર ધવલબુઆ મામા
501 હરેશ રાવણ ને બક્ષિસ આપે છું મામાનું તાજ ચડાવી લઉં છું આજે હરેશ રાવણ ને 1 રૂપિયો નો ખપે ભલામણ મારા ભાઈ ના દીકરાનો બર્થડે છે એટલે આયા પ્રિન્સ ને આપું છું ભાઈ બાપ મારો જેને જોયો હોય ને ખબર પડે કે બાપ મેલડી વાહે તો જના રૂવાડા બારી નાખાવ જના ટેરવા બારી નાખાવ મળી આયા નહીં પણ હારિયા વેલમાં રૂડિયા દાઢાની મેરડીને ભલામણ કોઈ દીકરી ટકોરો કરે હે તો મારી જોજે હો આજ નીલિયાની કોઈ બેન દીકરી હોય કોઈ બેનનો અવાજ કરે મારી જોજે આજ તારી સાયે મારા ભાઈઓ જુરે મારી મેરડી મારી મેરડી દુનિયામાં જેમ તને બચાવ્યો ને એમ મારી રૂડિયા દાઢાની મેરડી કે મારી છોકરની જગ્યા માથે મારી હુમરાની વતી નીલિયા જેટલા તારા ભાઈ છે ને એટલા મારા મેરડીને દીધેલા છે અને કદાચ અહીંયા નહીં પણ જો કદાચ રાતના 12 વાગે જો કદાચ અહીંયા બેઠો છો મને કોઈ કાંઈ કીધું નથી પણ આ નિલેશભાઈ બેઠા છે રાતના 12 વાગે નીલિયા માથે જો કાંઈ કદાચ આચપ આવે અને રૂડિયા દાઢાની મેરડી કે નીલિયા તારા બાપને જગાડી રાતે 1 વાગે કેવા ન જાવ ને તો ધરતીની માથે મને સોગઠ ના જાણવે મને ખાડા કોરી જાવ ગાયકી મારા ગુરુ ની છે ગુરુ મારા બાપુ મારા ગુરુ સંજયભાઈ અમારા નિલેશભાઈ ના ગુરુ છે ને ક્યાંય ગાયું નથી પણ અહીંયા ટપોરો છે એટલે દિલથી ગાવાથી એક મજા છે સાંભળવા વાળા હોય ને એની એક મજા છે રૂપિયા માયા મૂડી નહીં ભાઈ હા કારણ કે અહીંયા અમારે મેરડી માના ભોઈમાં પણ બેઠા છે માસી પણ બેઠા છે હું મેરડીને બહુ માનું છું ભાઈ જે કાંઈ દીધેલું છે મેરડીનું અમારા મામા અમારે કમઢિયાની સરકાર અમારે બાપ જો બાપ પણ મેરડી છે ને એમને ન મળે આ મેરડી વાહે ભાઈ મુકવા પડે હગા મુકવા પડે મારી દેવી ભાઈ એમ કે બોલ તારે મારું કીધું કરવું છે કે મારું મેરડીનું કીધું કરવું છે સમય આવે ને જેમ ભાઈ આપણને મૂકી દીધા ને આમ ખંભેથી હાથ કે મારી પાસે કાંઈ નથી પછી આપણો સમય આવે ને એટલે એમ કહેવાય કે હવે મારી પાસે મારી મેરડી સિવાય કઈ નથી તમે મેરડી કે જગાડી કે હવે તારે તારા ભાઈ પેલા હું મેરડી પેલા બોલ હવે તારે કોણ પેલા આ મેરડી વાહે જગ મૂકી દેવું પડે સંસાર મૂકવા પડે બેઠા બેઠા રોઈ લે મારી કોણ કેવું કોણ મારું સાંભળે કોણ કેવું રોજ નો સાંભળે પણ કોક દી સાંભળી જાય મારી મારું કોઈ સાંભળે એવું નથી રહ્યું કે મારા વાલા નાવિયા મારા વાલા નાવિયા મારા વડવાએ કોક દીકતન સમારી હોય મને રાખ ને રેઢો મૂકીને મારી પાહુ નો લેતી હો મને રાખ ને મેલી આખ્યા ધાપો લેતી નહીં કોઈ દીકરી નું ખાય લે કોઈ કહે ને કે દીકરી ને માતાજી નો આવે આશીર્ભાઈ પણ દીકરી નું સાંભળે ને એવું દુનિયામાં મેલડી કોઈ નું ન સાંભળે
કારણ કે અહીંયા તો નહીં પણ હાહારિયા વેલમાં દીકરી રોવે એટલે મેરડી રાતે 12 વાગે જાગ હોય તારા ભાઈઓ નો આવે તારા માવતર નો આવે ગાંડી પણ તારો માન બાપ થનું મેરડી ઊભી રહી જાવ અને કદાચ આપણી માતાજી આપણેથી રૂઠી ગયું કોઈ હગા રૂઠે તો મનાવી લે કોઈ ભાઈ રૂઠે 5 પતિ તો મનાવી લે કોઈ વાલા જાયા રૂઠે તો મનાવી લે પણ જેદી આપણે નો કરવાની કરીને આમ ખંભે મંડીને બાયું સડાવવા માંડીને એટલે ગઈ પછી હાથમાં હાથ જોડી એને સાના ખૂણે ઓલો સોમી માંગણ જંતર વગાડતો તો પાવાની દેવી વહી ગઈ અને બાળા રાજા રોવા માંડ્યો તો 3 રાત ને 3 દી રોયો તો ને પોતે રાજવી હતો 3 રાત ને 3 દી રોયો તો તોય પાવાની દેવી પાછી નહોતી આવી એમ જો આપણે દેવી આપણેથી અતિની ગતિ નથી બહુ પાપ કરવા માંડે ને એટલે આપણું ધર્મ આપણને મૂકી દે કે હવે લડી લે તઈ મૂકી દે ને પછી સાના ખૂણે રોતા રોતા ઓ મારા સાયરને બનાવો કોઈ કુવાસી રોવા મને રવા દે મારા ભાઈઓની ભૂલું કુવાસી રોવા મને તઈ મેરડી પાછી વરે પડી મારા ભાઈઓની ભૂલું અમારી દીકરીઓની કાંઈ ભૂલું નથી હવે પાછી વરી જા તઈ પાછી વરી જાય ભલામણા દીકરી અમે બહેન તઈ મેરડી કે ભલામણા જા તારા હમો લે પણ મારી દીકરીઓ જો કદાચ મને આહુડું પાડે અને કદાચ કોઈ રાગ જાણી અને આગરી છીદન વાહમાં નો ચોટી જાય દુનિયામાં હું ગરીબની દેવી મેરડી